તમારા ધર્મરાજને પૂછીને આવો કે આ આને લઈને તમારે ત્યાં જવું છે. ને પછી કથા આવે છે કે યમદૂતો યમ પાસે ગયા ને કહ્યું કે હવે ઓલા અજામિલને એની શું ગતિ છે. ત્યારે યમરાજ પણ કહે છે કે મેં પહેલા પણ કહ્યું છે ને ફરીથી કહું છું યમરાજ કહે છે જીવહાનવતિ ભગવદ ગુણ નામ ધ્યેયં ચેતશ્ચ ન સ્મરતિ તચ્ચરણારવિંદં કૃષ્ણાય નો નમતિ યચ્છિર એકદાપિ તાનાનયધ્વમસતો કૃતવેષ્ણુકૃત્યા. યમરાજ કહે છે કે જેની જીવાથી ભગવાનના ગુણોનું નામનું ઉચ્ચારણ નથી થતું, જેનું ચિત્ત ભગવત ચરણારવિંદમાં નથી લાગેલું, એવા પાપી જીવોને તમારે અહીંયા લઈને આવવાના છે. ભગવત નામના ઉચ્ચારણથી અજામિલનો ઉદ્ધાર થયો, પુનઃ નવું જીવન એને મળ્યું. ગંગાજીના તટ પર જઈને સાવધાન થઈને જીવન વ્યતીત કરવા લાગ્યો. શ્રી મહાપ્રભુજી સુંદર અહીંયા ભાવ બતાવે છે કે પહેલી વારમાં વિષ્ણુ પાર્ષદો આવીને કેમ ભગવાનના ધામમાં ન લઈ ગયા. તો શ્રી મહાપ્રભુજીએ બતાવ્યું કે પહેલી વારમાં જ્યારે અજામિલે ભગવાનના નામનું ઉચ્ચારણ કર્યું તો નામ સાથે સ્વરૂપનું ચિંતન ન થયું. નામ તો ભગવાનનું લીધું પણ સ્વરૂપ એના પુત્રનું હતું ધ્યાનમાં. અને નામ સ્વરૂપ સાથે સ્મરણ કરેલું જે નામ છે એ નામની મહિમા વિશેષ છે. જ્યારે આપણે જે પાઠ કરતા હોઈએ, જેનું સ્મરણ કરતા હોઈએ, તો એ સ્વરૂપનું ધ્યાન આપણા મનમાં માનસમાં હોવું જોઈએ. એવા નામનું ફલ વિશેષ રૂપથી શ્રી મહાપ્રભુજી બતાવે છે. ભાગવત નામની મહિમાના વર્ણન સાથે અજામિલનો આખ્યાનનું શ્રવણ કરાવ્યું. આગળ અન્ય કથાઓનું શ્રી સુખદેવજી શ્રવણ કરાવે છે. બૃહસ્પતિ જે દેવતાઓનો ગુરુપદ ત્યાગ કર્યો એ કથા શ્રવણ કરાવી કે બૃહસ્પતિ પધાર્યા ને એમને જોઈને દેવતાઓ ઐશ્વર્યના મદમાં આવીને ઇન્દ્ર ઊભો ન થયો. આ એક વિવેક, આપણે પહેલાંય વાત કરી હતી કે શિષ્યોના સેવકોના અમુક રીત વિવેક છે, એટિકેટ્સ. એ અમારે કે ભૈયા ગુરુજન આ રહે હૈં તો ખડે હો જાએ, રાસ્તા દે પેર ન લગ જાય, એ સબ અમારે મર્યાદાએ રહી હોઈ હૈ. ઓલો અભિમાનમાં આવીને ઊભો ન થયો. બૃહસ્પતિ તો કંઈ બોલ્યા નહીં, એ તો એમને છોડીને વયા ગયા. પણ જ્યાં ગુરુનું સાનિધ્ય છૂટ્યું, હવે ધીરે ધીરે એમની દેવતાઓની શક્તિ નષ્ટ થવા લાગી, અસુરોથી પરાજિત થયા. દેવતાઓ બ્રહ્માજી પાસે આવ્યા, બ્રહ્માજીને બધી વાત કરીને બ્રહ્માજી એમને ટકોર કરી કે તમે તમારો ગુરુનો અનાદર કર્યો, ગુરુ વગર તમારો ઉદ્ધાર નથી, કેમ કરો વિશ્વરૂપને ગુરુ બનાવો, એમની શરણમાં જાઓ. પછી વિશ્વરૂપને ગુરુ બનાવ્યા. વિશ્વરૂપે નારાયણ કવચની વિદ્યા, નારાયણ કવચ યજ્ઞ પ્રારંભ કર્યો. મંત્રાત્મક બખ્તર એક એ દેવતાઓને આપ્યું, જેનાથી એમની શક્તિ વધી. યજ્ઞ થઈ રહ્યો તો ત્યાં અસુરો પણ યજ્ઞનો ભાગ લેવા માટે આવ્યા, કારણ કે વિશ્વરૂપ એમના પણ સંબંધી થાય છે, મામાના પક્ષના. હવે જ્યાં યજ્ઞનો ભાગ અસુરોને આપવા લાગ્યા તો ઇન્દ્રને ક્રોધ આવ્યો, અને જેની કૃપાથી એની શક્તિ વધી હતી એ ગુરુની જ એના મસ્તકનું છેદન કરી દીધું, ગુરુ હત્યા કરી. હવે બ્રહ્મ હત્યા લાગી. બ્રહ્મ હત્યાને પૃથ્વી જળ વૃક્ષ એવં સ્ત્રી ચાર સ્થાનો પર બ્રહ્મ હત્યાને વેચી દીધી. વૃક્ષ પૃથ્વીમાં, વૃક્ષમાં જે ગોંદપના, જો ચિકનાપન જો દિખાઈ દેતા હૈ બ્રહ્મત્યા કા સ્વરૂપ હૈ. પૃથ્વી મેં જો ક્ષાર તત્વ હૈ બ્રહ્મત્યા કા સ્વરૂપ હૈ. જલ મેં જો બુદબુદે પરપોટા જે જલમાં આવે છે બ્રહ્મત્યાનું સ્વરૂપ છે. અને ચાર દિવસ રજસ્વલા જે સ્ત્રી થાય એ બ્રહ્મત્યાનું સ્વરૂપ છે. અને વિશ્વરૂપના પિતા ત્વષ્ટાને ખબર પડી કે આ રીતે એના પુત્રની મૃત્યુ થઈ, ને હવે ત્વષ્ટાએ એવો યજ્ઞ કર્યો કે આ ઇન્દ્રને મારે. મંત્રમાં ભૂલ થઈ, ઇન્દ્રથી મરે એવો વૃત્રાસુરનો જન્મ થયો. અને આ વૃત્રાસુર મહાબલવાન શક્તિશાળી થયો, ઘણા દેવતાઓને માર્યું. હવે આ ઇન્દ્ર બ્રહ્માજી પાસે ગયા, બ્રહ્માજી દધીચી ઋષિ પાસે મોકલ્યા અને એમના હાડકાથી દિવ્ય વજ્ર બનાવ્યું. અને એ વજ્ર હાથમાં લઈને એરાવત હાથી પર સવાર થઈને ઇન્દ્ર વૃત્રાસુર સામે યુદ્ધ કરવા માટે આવ્યો. જ્યાં વજ્ર ઉપાડ્યો ઇન્દ્રએ, એ વજ્રમાં વૃત્રાસુરને નારાયણના દર્શન થઈ ગયા. અને જ્યાં નારાયણના દર્શન થયા ત્યાં જ વૃત્રાસુરે ખૂબ સુંદર સ્તુતિ કરી.
જે વૃત્રાસુર ચતુશ્લોકી કહેવાય છે, ધર્મ અર્થ કામ મોક્ષનું જેમાં નિરૂપણ છે. ખૂબ સુંદર સ્તુતિ છે. અહમ હરે તવ પાદે કમુદ દાસાનુ દાસો ભવિતાસ્મિ ભૂયા મન સ્મરેતા સુપતે ગુણાના ગૃણીત વા કર્મ કરો તુ કાય નાક ચ પારમેશં ન સાર્વભૌમં ન રતાધિપત્યં ન યોગ સિદ્ધિર પુનર્ભવં વા સમ ચ સત્વા વિરહય અજાત પક્ષાઈવ માતરં પ્રિયમ પ્રિયેવ પ્યુષિતૌ વિશન્ના મનોરવિંદાક્ષ દિદૃક્ષતે ત્વાં મમોત્તમો શ્લોક જનેષુ સંસાર ચક્રે ભ્રમત સ્વકર્મભિ ત્વન્માયયા સત્તાન પાતાલ રાજ્ય ન યોગ સિદ્ધિ ન મોક્ષ દુઃખિ તારા વિના હું કઈ ન બચાવું પાછો વિનાન નવજાત પંખી અને વાછરૂ તાપતીને તમને એમ જોવા મન મારું જંખે ભવાતવીમાં મમતા મને તું ભગવત જનો
बड़ी सुंदर स्तुति, बड़ा सुंदर कलावती राग, जनसनमोहनी भी कह सकते हैं, थोड़ा सा फर्क है, बहुत सुंदर स्तुति है। आप वृत्रासुर चतुष्ट परिमा श्री गोसाई जी प्रकाश करो। अने पुष्टि मार्गीय जे चार पुरुषार्थो छे एनी बात करी। पुष्टि मार्ग हरे दास्यम धर्मार्थो हरि रे वही कामो हरे विद्रुक्षैव मोक्ष कृष्णस्य चे ध्रुवम्। आचार्य महाप्रभु जी बतावे कि पुष्टि मार्ग ये मोक्ष के हरेर दास्यम दास्य भक्ति। पहला श्लोक में कहू के प्रभु आपना दासों नो दास हूं, था दास्य भक्ति मांगवी। अर्थो हरि रे वही साक्षात हरिज वैष्णव ना अर्थ पुरुषार्थ छे। कामो हरि दुक्षैव भगवान ना दर्शन नी तीव्र लालसा प्रज्वल कामना एज वैष्णव नो काम पुरुषार्थ छे। मोक्षस्य कृष्णस्य चेत् ध्रुवम अने कृष्णना बनीने रहेवू एज पुष्टि मार्गीय मोक्ष के दृढ़ता भरोसो राखीने एक अनन्य आश्रय बनावीने रहेवू एज पुष्टि मार्गीय मोक्ष छे। वृत्रासुरे प्रथम श्लोक में दासानु दास स्थिति मांगी के प्रभु दास बनवाने हूँ लायक नहीं, क्या मारी अंदर अभिमान आवी जशे। कारण के पूर्व जन्म में चित्रकेतु जारे हतो त्यारे आपना भक्त शिवजी नो मैं अनादर करी दीधो हतो, एटले मने दास पदवी नहीं दासानु दास बनू के कारण के भक्ति ने टकवा माटे तो दैन्यता जोईए। अने ई दीनता माटे आपना दासों नी सेवानो अधिकार मने मळे। ननाक पृष्ठम न च पारमेष्ठम न सार्वभौमम न रसाधिपत्यम, उसके अलावा मुझे और कोई भी अर्थ नहीं चाहिए, बस मारू मन आपने जोवा माटे, ये मन ये चक्षु आपको देखने के लिए लालायित है, भगवत दर्शन इच्छा एज काम, मने मारा जन्म कर्म ना अनुसार जे पण योनिमा जवू पड़े मने नी कोई चिंता नथी, पण जे पण योनिमा हूँ प्रभु जाऊ ए योनिमा मने विषयी लोगों नो संग न थाय, आपना भक्तों नो संग मने थाय प्रभु, एज हूँ आपना थी मांगू छू। खूब सुंदर चार श्लोकों में धर्म अर्थ काम अने मोक्ष निरूपण करियो। એમ તો વૃત્રાસુર અસુર પણ એટલી સુંદર સ્તુતિ કરી છે આણે શ્રી ગોસાઈજી શ્રી આચાર્યજી આની ઉપર વિશેષ ભાવ પ્રગટ કરે છે। એ જ ભાવ સાથે આની પૂર્વજન્મની પણ કથા ચિત્રકેતુ હતો, પછી પુત્ર થયો, શોક થયો, એનો આખો વિસ્તાર કરવામાં આવ્યો છે, પણ આ વૃત્રાસુર ચતુશ્લોકી સાથે આપણે પણ શ્રી આચાર્યજીને એ જ વિનંતી કે આ જે પુષ્ટિ માર્ગીય ધર્મ અર્થ કામ મોક્ષ જે છે એ આપણી અંદર આવે, દ્રઢતા રહે, ભગવત દર્શનની લાલસા થાય, વૈષ્ણવનો સંગ થાય, એ જ ભાવ સાથે આવો અહીંયા જ આ ષષ્ઠમ સ્કંદને વિરામ આપીને ષષ્ઠમ પુષ્પ શ્રીજીના ચરણોમાં સમર્પિત કરીને સપ્તમ સ્કંદમાં આપણે પ્રવેશ કરીએ। श्री भागवत भगवान की जय। श्री गिरिराज धरण की सप्तम स्कंद उति लीला 15 अध्याय उत्यह कर्म वासना
અહીંયા વાસના કેટલા પ્રકારની, ત્રણ પ્રકારની વાસના, સદ, મિશ્ર અને અસદ, ત્રણ પ્રકારની વાસનાઓનું નિરૂપણ કરવામાં આવ્યું. સદ વાસનામાં પ્રહલાદજીનું ચરિત્ર છે, મિશ્ર વાસનામાં નારદજીનું, કારણ કે નારદજીની અંદર મિશ્ર વાસનાઓ છે, અને અસદ વાસનામાં હિરણ્યકશિપુની કથા આવે છે. પ્રારંભમાં જ પરીક્ષિતજીએ ભગવાન પક્ષપાતી છે એવો સંશય એમના હૃદયમાં થયો. પ્રશ્ન કર્યો કે આ અસુરોને મારે દેવતાઓનો પક્ષ લે, ભગવાન પક્ષપાતી છે? પરીક્ષિતજીને સંશયને દૂર કરવા માટે સુખદેવજી કહે છે કે ભગવાન તો નિર્ગુણ સ્વરૂપ છે, પ્રકૃતિથી પર છે. સુર અસુર તો પ્રકૃતિના ગુણોને આધીન થઈને આપસમાં યુદ્ધ કરે છે. રાજન, તમને જેવી આ સંશય, તમને જેવી જિજ્ઞાસા થઈ, એવી જિજ્ઞાસા તમારા દાદાને પણ થઈ હતી જ્યારે ભગવાનનો રાજસૂય યજ્ઞ જ્યારે પાંડવોએ કર્યો હતો, અને એ રાજસૂય યજ્ઞમાં જ્યારે ભગવાનના દિવ્ય વિભૂતિઓનો યજન કરવામાં આવ્યો ત્યારે એ સભામાં શિશુપાલે ભગવાનને અપશબ્દો કહ્યા, ગાળો આપી, અને ભગવાને સુદર્શનના માધ્યમથી એનો ઉદ્ધાર કર્યો. એ શિશુપાલમાંથી એક દિવ્ય તેજ નીકળ્યું અને ભગવાનના શ્રી વિગ્રહમાં સમાવિત થયું. આ જ્યારે લીલાના દર્શન યુધિષ્ઠિરજીએ કર્યા, મનમાં સંશય થયો કે આ ભગવાનને ગાળો આપવા વાળો એનો પણ લય ભગવાનમાં થયો, અને હવે નારદજી સાથે યુધિષ્ઠિરજીનો સત્સંગ થયો. પ્રશ્ન કર્યો ત્યારે નારદજી સમજાવે છે કે રાજન, આ અસુરો પર જે ભગવાન એને મારે છે એ પણ ભગવાનની એક પ્રકારની કૃપા જ છે. જેવો જેવો જીવ, જેનો જેવો અધિકાર, છોકરું થોડું વધારે તોફાની હોય તો પિતા એને એક લપડ પણ લગાવે, એનો મતલબ પિતાને એના માટે પ્રેમ નથી એવું થોડે છે, એનું હિત જ ચાહે છે ને. તો અસુરો પર જે ભગવાન મારે છે, એમનો સંહાર કરે છે, એ પણ એક પ્રકારની એમની કૃપા જ છે. અને આ શિશુપાલ કોઈ સાધારણ વ્યક્તિ નહોતો, પૂર્વમાં ભગવાનનો દ્વારપાલ હતો, ને હવે એમના ત્રણ જન્મની કથા, કે ભાઈ પહેલા જે જય વિજય, અને પછી એમને સનત કુમારોનો જે શ્રાપ લાગ્યો, હિરણ્યાક્ષ હિરણ્યકશિપુ થયા, અને પછી રાવણ કુંભકર્ણ થયા બીજા જન્મમાં, અને ત્રીજા જન્મમાં શિશુપાલના દંતવક્ત્ર થયા. પ્રથમમાં જ્યારે હિરણ્યાક્ષ થયા ત્યારે વરાહ ભગવાનને હિરણ્યાક્ષનો ઉદ્ધાર કર્યો, હિરણ્યાક્ષનો વધ થયો. હવે એનો દ્વેષ, એનો બદલો લેવા માટે હિરણ્યકશિપુ ખૂબ તત્પર, ખૂબ સાધના કરી. નારદજી કહે છે કે યુધિષ્ઠિરજી એ જ હિરણ્યકશિપુના ઘરમાં એના જ પુત્ર રૂપે ભગવાનનો એક અનન્ય ભક્ત થયો જેનું નામ પ્રહલાદ. યુધિષ્ઠિરજી કહે છે કે મહારાજ, મને એ પ્રહલાદજીનું ચરિત્ર શ્રવણ કરાવો. નારદજી કહે છે કે આ હિરણ્યકશિપુ વનમાં તપ કરવા માટે ગયો, હજારો વર્ષ આણે કઠોર તપસ્યા કરી, 36,000 વર્ષ તપ કર્યા, અને હવે બ્રહ્માજી પ્રસન્ન થયા, દર્શન આપવા માટે આવ્યા. વરવાંગાની વાત કરી, કહ્યું શું જોઈએ છે? તો કે હું અમર થઈ જાઉં, મને મારી મૃત્યુ ન આવે. બ્રહ્માજી કહે કે વરદાન એવું માંગ કે હું તને આપી શકું, અમર તો હું એ નથી, તો તને ક્યાંથી આશીર્વાદ આપું જે મારી રેન્જમાં હોય? તો એમ કરો, દિવસમાં ન મરું, રાત્રે ન મરું. કહા ઠીક છે, આપ્યું. ઓર શસ્ત્ર સે ન મરું, અસ્ત્ર સે ન મરું, ઠીક હૈ. સુર સે ન મરું, અસુર સે ન મરું, ઘર મે ન મરું, ઘર કે બહાર ન મરું, પૃથ્વી પે ન મરું, આકાશ મે ન મરું, બારે મહિનામાં ન મરું, કોઈ મને મારી ન શકે. આપની બનાવેલી સૃષ્ટિનો જે પણ કોઈ જીવ એ મને મારી ન શકે, ના જલની અંદર ના જલની બહાર. તથાસ્તુ દિયા. અને હવે જ્યાં વરદાન મળ્યો ને એ હિરણ્યકશિપુનો, એવો પેલા જ અભિમાની તો હતો, અને અભિમાન સાથે આને વરદાન મળ્યું એટલે ક્રોધ અભિમાન વધતો ગયો, અને હવે તો એવો હાહાકાર ત્રાહી વામ મચાવી દીધો. યજ્ઞ કરવાનું લોકોને બંધ કરી દીધું કે સર્વશક્તિશાલી હું છું, યજ્ઞ કરવો હોય તો મારા નામની આહુતિ આપો, નહીં તો યજ્ઞ ન થાય. સંતોને પીડા દેવા લાગ્યો. એનો જ પુત્ર પ્રહલાદ, જે નારદજીના સત્સંગના લીધે કયાધુ જ્યારે ગર્ભ, આ જ્યારે પ્રહલાદજી એના ગર્ભમાં હતા ત્યારે નારદજીનો સત્સંગ મળ્યો હતો, એટલે ગર્ભથી જ ભક્તિ નીતિ શીખીને આવ્યા હતા. હવે આ પ્રહલાદ માટે આને બહુ પ્રેમ, વિચાર્યું કે આને રાજનીતિ શીખવા માટે મોકલીએ,
શુક્રાચાર્યજીના શિષ્ય પુત્રો શંડમૃકને સોંપ્યો કે આને રાજનીતિ શીખવાડો. હવે આશ્રમમાં લઈ ગયા, લેકિન ગર્ભમાં જેને ભક્તિનો પાઠ ભણેલો હોય પછી રાજનીતિ એને એ રૂચે ને એ ત્યાં બેઠા બેઠા કીર્તન ગાન કરે.